नमस्कार प्यारे दोस्तों, धोरण 12 फिजिक्स विद्युत प्रवाह यो आपको चैप्टर चाली रहे थे एम आगर दे। लास्ट लेक्चर में आपने वेस्टर्न ब्रिज अने मीटर ब्रिज एना एग्जांपल सॉल्व किया था। आगे एक आपको नवो जो टॉपिक छे पोटेंशियोमीटर, बराबर ध्यान थी सांभळजो। पोटेंशियोमीटर यो अपना टॉपिक छे, आ चैप्टर नो थियरी नो छेल्लो टॉपिक छे। पोटेंशियोमीटर बहु महत्वनो टॉपिक छे। कई रीते महत्वनो छे? एक तो एज ए स्टूडेंट, एज ए बीइंग ऑफ स्टूडेंट ऑफ फिजिक्स, तमारे पोटेंशियोमीटर ने सारी रीते शीखवू जोईए। एक तो आ वस्तु छे, एक गमे त्यारे गमे त्यां काम लागे। तमे ज्यां सुधी स्टडी करता हो के फिजिक्स नी वात आवती होय तो काम लागे। बीजी बात के एनी अंदर थी तमने एग्जाम लक्षी बात करिए तो थियरी में पूछी सके थे। पोटेंशियोमीटर, पोटेंशियोमीटर की घनी बड़ी एप्लीकेशन है। हाँ, अबे शु पूछी सके थे? हाँ, कोई भी आखी थियरी लखू त्यारे तमे थोड़ी नोट करता रहो, ये चर्चा करी कई रीते थियरी पूछाय थे। तो एक तो ये थियरी एनी एप्लीकेशन घनी बड़ी थी, एना उपयोगो छे, एना एग्जाम्पल बने छे। पोटेंशियोमीटर ना एग्जाम्पल बने छे, हुं एम नथी कहेतो पूछावाना दे बने छे, अने एग्जाम्पल बनता होय तो गमे त्यां पूछाई शके। मतलब एमां सूत्रो छे। तो पोटेंशियोमीटर एक इंस्ट्रूमेंट छे जेने आपणे समजवुं पण जरूरी छे, एनी घणी एप्लीकेशन छे, तो एनी थियरी समजवी बहु जरूरी छे, बहु उपयोगी छे। एमां सूत्रो आवे छे एटले एग्जाम्पल बने, अने बने तो पूछाय। अने त्रीजी वात करीए तो प्रेक्टिकल पण होय छे, तमारो लेबनी अंदर तमे जे प्रेक्टिकल करो छो एमां पण पोटेंशियोमीटर ना प्रेक्टिकल आवे छे। तो आ रीते पोटेंशियोमीटर घणो बधु अगत्यनो छे मित्रो। हवे पोटेंशियोमीटर छे शुं? तो एक वाक्यमां पहेला तो कहूं, पोटेंशियोमीटर एक इंस्ट्रूमेंट छे, एक साधन छे। बीजी वात तो पोटेंशियोमीटर काम शुं आवे, ए शुं करे? पोटेंशियोमीटर शुं काममां आवे? पोटेंशियोमीटर नी मदद थी आपणे कोई बेटरी नो कुल वोल्टेज मापी शकीए। शुं शब्द बोल्यो? कुल। टर्मिनल तो छे, टर्मिनल ए पछी हुं समजावुं, थोड़ुं याद करावी लो। आगळ आपणे भणी ग्या छीए के आंतरिक अवरोधमां खर्चाया पछीनो जे वोल्टेज वधे ने आपणे टर्मिनल कहेता था। आखो एक लेक्चर लीधेलुं छे आपणे। तो टर्मिनल तो कदाच वोल्टमीटर नी मदद थी मापी शकाय छे, पण पोटेंशियोमीटर आपणे कुल वोल्टेज मापी आपे छे। ए कोई पण बेटरी नो आंतरिक अवरोध मापी आपे छे। ए बे बेटरी होय तो कोनु ईएमएफ वधारे अने कोनु ईएमएफ ओछो ए नक्की करी आपे छे, सरखामणी करी शकाय छे। बीजो कोई बेटरी माथी इच्छा मुजब नो वोल्टेज मेळवी शकाय छे। तमो को एमो कई मजा ना आवी? मतलब शू के धारो के 15 वोल्ट नी बेटरी होय, तमारे माथी 15 वोल्ट नथी जोईतो। तमे कोई प्रयोग करी रह्या छो, तमारी जरूरियात भाई 14 वोल्ट नी छे, 13 वोल्ट नी, 12 वोल्ट, 11 वोल्ट, 10 वोल्ट, आवो अलग अलग वोल्टेज तमारे जोईए छे। तमारी जोड़े बेटरी एक ज छे। धारो के तमारे 10 वोल्ट जोईए छे, तमारी जोड़े 10 वोल्ट नी बेटरी नथी, अने लैब नी अंदर कोई प्रयोग करता हो, ये कोई पण जगह लैब मां प्रयोग करता हो, ये कोई काम होय, तमारे अलग अलग वोल्ट जोईतो होय, तो हवे कई एटली बधी बेटरी ना लेवाय। धारो के 7.2 वोल्ट जोईए छे, तो पछी बजार मांथी 7.2 नी, 7.3 नी, 8.5 नी, 9 ना बधा वोल्ट नी बेटरी न लेवाय। तो एक ज बेटरी मांथी अलग अलग वोल्टेज मेळवो होय तो पण पोटेंशियोमीटर काम लागे। હવે આટલી બધી વાત કર્યા પછી તો તમારી થોડી ઉત્સુકતા જાગે, તો જો પોટેન્શિયોમીટર એવું કરે છે કઈ રીતે? પોટેન્શિયોમીટર છે શું? ચાલો તો પહેલા આ બધી જે વાતો કરી એના ઉપયોગો ને બધું સમજીએ, એની પહેલા આપણે સમજી લઈએ પોટેન્શિયોમીટર શું છે અને કામ કઈ રીતે કરવાનું છે। ચાલો તો મિત્રો પહેલા વાત કરીએ પોટેન્શિયોમીટર શું છે। પોટેન્શિયોમીટર આપણું એક જ લેક્ચરમાં નથી પતી જવાનું, અને બીજું લેક્ચર થશે પોટેન્શિયોમીટર નું। તો પોટેન્શિયોમીટર માં શું હોય બરાબર ધ્યાનથી સાંભળી લો। પોટેન્શિયોમીટર માં એક લાકડાની ફ્રેમ હોય, એ લાકડાની ફ્રેમ ઉપર આવી રીતે તાર જડી દીધેલો છે,
હવે એની પાછળ જે બેકગ્રાઉન્ડ માં લાકડાની ફ્રેમ હોય એ અહીંયા મેં નથી ડ્રો કરી, કારણ કે એ પોટેન્શિયોમીટર નથી, એ તો સપોર્ટ આપવા માટે છે. તો એક લાકડાના લાકડાની ફ્રેમ ઉપર એક તાર જડવામાં આવે, આ રીતે તાર ગયો, પછી ફરીથી આ રીતે આવ્યો, ફરીથી આ રીતે આવ્યો, ફરીથી આ રીતે આવ્યો, આ રીતે ગુંચળા હોય છે. કોઈ જગ્યાએ તમે આકૃતિ જોતા હો બે ગુંચળા હોય, કોઈ જગ્યાએ ત્રણ હોય, તો એનાથી કન્ફ્યુઝ નહીં થવાનું. આપણે ટૂંકમાં અહીંયા તાર વીંટાળી અને પોટેન્શિયોમીટર બનાવ્યું છે, આ તાર છે. હવે આપણને એમ થાય કે તો પ્રવાહ તો આવી રીતે જ વહેવાનો ને, ચાલુ કરીએ તો આ રીતે, આ રીતે જ પ્રવાહ વહેવાનો છે, ટૂંકમાં આ રીતે પ્રવાહ વહેવાનો છે. તો પોટેન્શિયોમીટર નું આ રીતે ગૂંચળું, આ તાર નું ગૂંચળું શું કામ બનાવ્યું? એને તમે સીધે સીધો આ તાર છે અને આ રીતે લાંબો પણ આ રીતે કરી હતા, સીધે સીધો તાર પછી આમ કરીને આમ. પોટેન્શિયોમીટર ઇન્સ્ટ્રુમેન્ટ સરળતાથી ઉપયોગમાં લઈ શકાય, એને સારી રીતે હેરફેર કરી શકાય, સાચવી શકાય, એટલે નાનું પડે લાકડાની મોટી ફ્રેમ ઉપયોગમાં ન લેવી પડે, એટલા માટે કરીને તારને આ રીતે વાળી દેવામાં આવે છે. કારણ કે આપણે તારની જરૂર છે, તો પોટેન્શિયોમીટર નું સાધન બહુ મોટું ના થઈ જાય, બહુ લાંબુ થાય તો એ તૂટવાનો, ક્રેક થવાનો, સાચવવાની બધી તકલીફ રહેતી હોય છે, એટલા માટે ગુંચળા સ્વરૂપે રાખવામાં આવે છે. ખ્યાલ આવ્યો કે નહીં? તમે બાયોલોજી ના સ્ટુડન્ટો અથવા તો નવ દસમાં ક્યાંક તો ભણ્યા હશો, આપણા શરીરની અંદર બધું નાનું આંતરડું હોય છે, કઈક એક્ઝેક્ટ યાદ નહીં પણ 7-1 મીટર જેટલું લાંબુ હોય છે કઈ. હવે એ જો સીધું બનાવ્યું હોય તો માણસ કેવડો બનાવવો પડે, એટલે એના જેવી વાતથી ગુંચળા સ્વરૂપે રાખવામાં આવે તો પોટેન્શિયોમીટર ને સરળતાથી આપણે ઉપયોગમાં લઈ શકીએ. ચાલો, તો કેવા હું એ જ માગતો હતો, એ થી બી ની વચ્ચે આ શું છે? એ કઈ નથી, એક તાર છે, વાહક તાર. હવે તમે જો કદાચ તમારી બુકમાં ધ્યાનથી જોશો ને આકૃતિને, આપણે કોઈ પણ વસ્તુ સમજીશું પણ ડીપમાં સમજીશું, કોઈ ક્વેશ્ચન ના રહેવો જોઈએ. આપણી થિયરી ચાલ્યા પછી કોઈ પણ પ્રકારનો આપણા મગજમાં ક્વેશ્ચન રહેવો જ ના જોઈએ ભાઈ. અહીંયા થોડી જે બોર્ડર છે થોડી ઘાટી કરી છે, તો એ શું છે? ત્યાં તાર નથી, અહીંયા તાર છે. પછી અહીંયા જાડી કોઈ તાંબાની કે બીજી કે વાહક પટ્ટી જોડવામાં આવે, જાડી પટ્ટી જોડવામાં આવે, ફરીથી પાછો તાર હોય, એટલે ટૂંકમાં કહું તો અહીંયા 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 જે આપણે જે બોર્ડર અરે એન્ડિંગ પોઈન્ટ આવે છે ત્યાં જે વાળવામાં આવે છે ત્યાં તાર નથી હોતો, ત્યાં આપણી ધાતુની પટ્ટી હોય છે, બરાબર? તો કેમ એવો તાર હોય તો એ હાલ નહીં સમજાવો, વચ્ચે થિયરીમાં આપણી વાત આવતી જશે કે આપણે કે ઓકે, તો એ થી બી માં તાર છે, એની સાથે એક બેટરી જોડવાની, શું કામ? આ પોટેન્શિયોમીટર જ આવતે. આ હું જે તમને હાલ સમજાવી રહ્યો છું એ પોટેન્શિયોમીટરની એક રચના સમજાવું છું કે પોટેન્શિયોમીટર હોય કેવું. તો તાર, તારની સાથે બેટરી, બેટરીની સાથે એક બહારથી અવરોધ જોડ્યો છે, અવરોધ જોડ્યો. એ આપણે હમણાં કોઈ એક્ઝામ્પલ કોઈ ચાર્જિંગની થિયરી ભણાવતો હતો ત્યારે મેં કહ્યું હતું કે કોઈ પણ તાર સાથે કોઈ પરિપથ સાથે બેટરી જોડવામાં આવે તો એની સાથે એક બાહ્ય અવરોધ જોડવામાં આવે છે. શું કામ જોડવામાં આવે છે? કે કદાચ બની શકે કે વધારે પડતો પ્રવાહ વહે તો તાર ગરમ થઈ જાય, પીગળી શકે, ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય, એટલે સરળતાથી એને આપણે પ્રયોગ કરી શકાય, એટલા માટે ઘણીવાર પ્રવાહ ઘટાડવો પડે. પ્રવાહ ઘટાડવો હોય તો અવરોધ વધારવો પડે, તો એના માટે કરીને બાહ્ય અવરોધ એક જોડવામાં આવે છે. તો બેટરી સાથે કોઈ બહારથી કોઈ અવરોધ જોડવા, બીજું કોઈ અવરોધ જોડવામાં આવે એને બાહ્ય એક્સટર્નલ રેઝિસ્ટન્સ એટલે કે બાહ્ય અવરોધ કહીએ છીએ. તો હવે આ લીટી કેમ થઈ ગઈ એ કાઢી નાખો, ના થઈ નથી ગઈ, એ લીટી કરી છે, એનો શું મિનિંગ છે? કે અવરોધ ચલિત છે, ફિક્સ નથી કે ભાઈ 20 ઓહમ જ છે, 50 ઓહમ જ છે, એવું નથી, એ બદલી શકાય હોય છે. એ કઈ રીતે બદલી શકાય? તો તમે રિયોસ્ટેટ ભણો છો લેબમાં આવશે મિત્રો, તો એ કઈ બદલી શકાય એવો અવરોધ છે, અથવા તો અવરોધ પેટી એક હોય છે, અવરોધ પેટી તમે પ્રેક્ટિકલ કરશો ત્યારે કે અલગ અલગ મૂલ્યોનો અવરોધ જોડી શકાય. ટૂંકમાં એ અવરોધ છે એના અલગ અલગ મૂલ્ય તમારે જો લેવું હશે તો તમે અલગ અલગ મૂલ્ય તમે એને જોડી શકો છો. તો આ પોટેન્શિયોમીટર થયું, એક બેટરી,
बेटरी ते શું કામ જોડી રાખી છે પ્રવાહ વહેવડાવવાનો છે એટલે જ આપણે બેટરી જોડી તો બેટરી તાર અને બહારથી અવરોધ તો આ થઈ ગયું પોટેન્શિયોમીટર હવે તમે આ ઘણી વખત એક્ઝામ્પલ માં આપી છે આ શું કહેવાય ए बी आता है बैटरी तार और सुगर पोटेंशियोमीटर भाई क्यों आए तो आ एक पोटेंशियोमीटर थई वाओ तो पोटेंशियोमीटर आपने यहां गुंजुण बनाई ने व्यवस्थित रीते ड्रॉ करी ले बाकी पोटेंशियोमीटर એટલે इन शॉर्ट कहिए तो एक बैटरी होय એની સાથે तार होय बाहर થી અવરોધ જોડેલો હોય આને કહેવાય પોટેન્શિયોમીટર ઓકે ચાલો હવે પોટેન્શિયોમીટર નો સિદ્ધાંત થોડો સમજવો દે ધારો કે આ પોટેન્શિયોમીટર નો જે તાર છે એ તારની લંબાઈ L છે કેટલી છે ભાઈ L ટોટલ લંબાઈ હો A થી B સુધીની A થી B ની લંબાઈ L છે ટોટલ પોટેન્શિયોમીટર ના તારની લંબાઈ L છે આ તાર જે છે આ તારની એકમ લંબાઈ દીઠ અવરોધ એકમ લંબાઈ દીઠ અવરોધ આ અવરોધકતા નથી કહી મે અવરોધ કરો છે એકમ લંબાઈ દીઠ અવરોધ ધારો કે રો છે 1 મીટર લંબાઈ એકમ લંબાઈનો અવરોધ રો છે તો 2 મીટર લંબાઈનો અવરોધ કેટલો થાય થોડું રફમાં સમજો 2 રો 3 મીટરનો 3 રો 4 મીટરનો 4 રો 10 હોય તો 10 રો L મીટરનો L રો ચાલો तो आखो तार L लंबाई नो छे एकम लंबाई दीठ अवरोध रो छे तो आखा L लंबाई ना तार नो अवरोध केटलो थशे L रो थशे चलो आ एक वात समझाई छे हवे ध्यान थी सांभळजो मित्रों पोटेंशियोमीटर मां मारे पहला तो प्रवाह नक्की करो छे तो थोड़ी वात करी लखी ए पोटेंशियोमीटर शुं दे दे अही पोटेंशियोमीटर जाओ तुमने थोड़ा व्यवस्थित समझाए तो थोड़ी વધારે બેઝિક થી લખવાનું ચાલુ કરીએ પોટેન્શિયોમીટર એક સાધન છે તેની મદદ થી बैटरी नो कुल वोल्टेज आंतरिक अवरोध नक्की करी सकाय छे अवरोध नक्की करी सकाय शु कहो भाई कुल वोल्टेज अवरोध आउ तो नक्की करी सकाय घणी एप्लीकेशनो ते आपने बोल्या पण आपने आटली बात करी छे पोटेंशियोमीटर मा तो आपने अंदर पोटेंशियोमीटर छे शु जे हुं बोल्यो ए तमने अहीं लखु दू पोटेंशियोमीटर पोटेंशियोमीटर में एप्सिलॉन वोल्ट की बैटरी एल लंबाई नो वाहकता अने एक चली એટલે કે બદલી શકાય એવો વેરિયેબલ ચલી અવરોધ જોડવામાં આવેલ છે અહીંયા જે પોટેન્શિયોમીટર માં છે એમાં એપ્સિલન વોલ્ટની બેટરી L લંબાઈનો વાહક તાર અને એક ચલી અવરોધ જોડવામાં આવેલ છે હવે ધ્યાનથી સાંભળજો ભાઈ અહીં
कार नो एकम लंबाई दीठ, कार नो एकम लंबाई दीठ अवरोध रो छे, तेथी तार नो कुल अवरोध, आजे तार जुड़ियो छे नो कुल अवरोध एल रो थाय। चालो समझाई तुम्हें हमना एल रो थाय। हवे मारे प्रवाह नक्की करवो छे, आ पोटेंशियोमीटर मां प्रवाह केटलो वहे एने मारे नक्की करवो छे प्रवाह ने। चालो तो प्रवाह नो सूत्र शुं मैं वारंवार बोलू छु, प्रवाह बोले तो परिपथ मां कुल वोल्टेज भाग्या कुल अवरोध। चालो अहीं पोटेंशियोमीटर नो पोटेंशियो मीटर मां वह तो प्रवाह I इज इक्वल टू एप्सिलॉन अपॉन प्रवाह नो सूत्र सुधे कुल वोल्टेज भाग्या कुल अवरोध। वोल्टेज केटलो जे आखा परिपथ मां एक बेटरी नो एप्सिलॉन, आ बे बेटरी जोड़ी दे बराबर। चालो तो आपणे लगभग મારા કદી વિદ્યુત કોષોના જોડાણમાં આપણે વાત થઈ ગઈ છે કે વિદ્યુત કોષના જોડાણની અંદર આપણે બેટરીઓનું જોડાણ ભણ્યા હતા, એક કરતા વધારે બેટરીનું જોડાણ કરીને આપણે વધારે વોલ્ટેજ મેળવી શકીએ છીએ। ઓકે ચાલો તો અહીંયા કુલ વોલ્ટેજ ભાગ્યા કુલ અવરોધ કરીએ તો અવરોધ કેટલો છે, તો એક તો બાહ્ય અવરોધ આર, બીજો તારનો કેટલો L रो, कारण के बता अवरोध छे L रो पछी R, बैटरी छे तो एने कई आंतरिक अवरोध हशे, अहीं बतायो नथी पण आंतरिक अवरोध स्मोल R, धारो के आंतरिक अवरोध छे। आ थयो पोटेंशियोमीटर नो प्रवाह। मित्रों घणी वखत तमे बुक मां कम्पेर करशो, तमारी बुक मां एक ज पेज नी अंदर बधुं पोटेंशियोमीटर पूरू करी दीधुं ने गोल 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 बधी वातो डायरेक्ट लखीने, પણ એ રીતે તમને નહીં ફાવે, હું જે સમજાવું છું તે સમજો, થોડું ડીપમાં ભણવું પડશે ભાઈ। આપણે સ્ટાર્ટ કર્યું ત્યારે જ કહ્યું હતું કે કેટલીક વાતો અહીંયા ન હોય બુકમાં એવી પણ આપણે ચર્ચા કરવી પડશે। ઓકે ચાલો તો આ થયો આપણો પ્રવાહ, તો એક સેકન્ડ મિત્રો, ચાલો હવે ધ્યાનથી સાંભળજો, તો આ થયો આપણો પ્રવાહ। હવે શું નક્કી કરવું છે પોટેન્શિયોમીટરમાં, હવે બહુ મહત્વની એક વાત નક્કી કરવી છે, તો એ તમને સમજાશે પછી આપણે બધી એપ્લિકેશન જે બોલ્યા ને એ ક્યારે આવશે મિત્રો, તમને હવે જે આપણે સમજવા જઈ રહ્યા છીએ એ આવશે ત્યારે। હવે ધ્યાનથી સાંભળો, બે બિંદુ વચ્ચેનો વોલ્ટેજનો તફાવત નક્કી કરવો છે, બે બિંદુના વોલ્ટેજનો તફાવત નક્કી કરવો છે, કોઈ પણ બે બિંદુ લઈ લો પોટેન્શિયોમીટર પર। धारो के आ ए बिंदु छे, एना थी स्मॉल एल अंतरे आवेल, धारो के आ सी बिंदु छे, ध्यान थी सांभळो, ए अने सी नी वच्चे विद्युत स्थितिमान नो तफावत नक्की करवो छे, तो कोई पण अवरोध ना बे छेड़ा वच्चे वोल्टेज केटलो होय, बराबर ध्यान थी सांभळजो, कोई पण अवरोध होय अवरोध ना बे छेड़ा वच्चे वोल्टेज केटलो, आपणे कह्युं तुं V बराबर I R, R एटले कयो R लेवानो, जे अवरोध ना बे छेड़ा वच्चे विद्युत स्थितिमान नो तफावत नक्की करवो होय ए अवरोध लेवानो, अने एना माथी वहेतो प्रवाह नक्की करवो ए अवरोध ना बे छेड़ा वच्चे विद्युत स्थितिमान नो तफावत आपे। आपणे બધી વાતો ક્યાંક ને ક્યાંક આગળના લેક્ચરોમાં થઈ ગઈ છે મિત્રો, એટલે એને તમે યાદ રાખ્યું છે। ઓકે હવે મારે એ સીની વચ્ચે મારે શું કરવો છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત નક્કી કરવો છે, તો મારે અહીંયાથી વહેતો પ્રવાહ લેવો પડે, એ મેં નક્કી કરી દીધો, હવે તમને ખબર પડી છે કે પ્રવાહ શું કામ નક્કી કર્યો, મારે બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત નક્કી કરવો હતો એટલા માટે।
બીજી વાત અવરોધ કેટલો હતો અરે ભાઈ મેં કહ્યું એ અને સી ની વચ્ચે મારે નક્કી કરવો છે બીજી સ્થિતિમાં નતો પર તો એ અને સી ની વચ્ચેનો જે અવરોધ હોય એટલો કેવડો લાંબો તાર છે તો કે સ્મોલ એલ લંબાઈનો સ્મોલ એલ લંબાઈના અવરોધનો ભાઈ તારનો અવરોધ કેટલો થશે તો હમણાં જ વાત કરી હતી કે 1 મીટરનો અહીંયા કેટલો બનવાનો છે રો ભાઈ અહીંયા એકમ લંબાઈ દીઠ અવરોધને રો કયો છે બાકી આપણે અવરોધક રો એ અવરોધકતા પણ છે બરાબર એકમ લંબાઈ દીઠ એકમ આર છે દીઠ અવરોધ જે હોય પણ અહીંયા એકમ લંબાઈના તારના અવરોધને રો કયો છે 1 મીટર લાંબા તારનો અવરોધ 1 રો 5 મીટર હોય તો 5 રો l મીટર સ્મોલ l તો સ્મોલ l રો એટલા તારનો અવરોધ ચાલો હવે થોડી ધ્યાનથી વાત સાંભળો અહીં પોટેન્શિયોમીટરમાં a અને c બિંદુ વચ્ચે pd નક્કી કરવો છે pd પીડી બોલે તો પોટેન્શિયલ ડિફરન્સ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત નક્કી કરવો છે ત્યાંથી હું અહીંયા લખું છું તો કેટલો થશે તો a અને c વચ્ચે pd vl = i r l r l કેમ કહ્યું l લંબાઈના તારનો અલગ પાડવા માટે આપણે પહેલા ને r કહી દીધેલું છે તો એકની થિયરીમાં બે અલગ અલગ વસ્તુને એક જ નામ નહીં આપીએ તો હવે કેટલું થશે અહીંયા ભાઈ vl i એટલે એપ્સિલન l rho small r i મૂકી દીધો r l કેટલો l લંબાઈના તારનો અવરોધ કેટલો થશે તો 1 મીટરનો રો 2 મીટરનો 2 રો ફરીથી કહું સ્મોલ l નો સ્મોલ l રો હવે ચાલો આને હું આવી રીતે લખું કે એનો ફાયદો શું એનો એ હું કહેવા માંગુ છું કે બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો પોટેન્શિયોમીટરના તારમાં બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ બે બિંદુ વચ્ચેના અંતરના સમપ્રમાણમાં છે એવું આપણે કહી શકીએ તો જો તો અહીંયા શું થયું VL ચલે છે L ચાલો તો VL ચલે છે L તો પોટેન્શિયોમીટરનો સિદ્ધાંત છે હવે પોટેન્શિયોમીટર માટેનો દરેકનો સિદ્ધાંત હોય ને ભાઈ એમ પોટેન્શિયોમીટર કયા આપણને આવડે તો દરેક એપ્લિકેશન સમજવામાં આપણને થોડી સરળતા રહેશે ભાઈ સ્ક્રીનશોટ બીજો લેતા રહેજો છોકરાઓ તો તમને આ હું કાઢી નાખું કે લખ્યું ના હોય તો લખી શકાય ચાલો હવે એનો સિદ્ધાંત આપણે જે મેથેમેટિક્સ ફોર્મમાં લઈને શબ્દોમાં લખીએ થોડો સિદ્ધાંત શું છે પોટેન્શિયોમીટર માં બે બિંદુ વચ્ચેનો પીડી પોટેન્શિયોમીટર માં બે બિંદુ વચ્ચેનો પીડી એ તે બે બિંદુ વચ્ચેના અંતરના સમપ્રમાણમાં હોય છે શું કહેતો ખાલી પોટેન્શિયોમીટરમાં બે બિંદુ વચ્ચેનો પીડી એ તે બે બિંદુ વચ્ચેના અંતરના સમપ્રમાણમાં હોય છે જોઈ લો અહીંયા તમારો શું આવ્યો ક્યાંથી લાવ્યો આ સિદ્ધાંત લાવ્યો ક્યાંથી તો કે અહીંયાથી મળ્યો આપણને અહીંયાથી આપણે આ જે મળ્યું ત્યાંથી મળ્યો
VL डायरेक्टली प्रोपोर्शनल टू L, तो અહીંયા દેખાય છે કે બે બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો જે તફાવત છે એ જેમ જેમ તમારું જેમ અંતર વધે છે એમ વધે છે એટલે કે VL ચલે છે L આ મેથેમેટિક્સ ફોર્મમાં છે અને આ આપણે એને શબ્દોમાં લખ્યું છે તો આ થયો પોટેન્શિયોમીટરનો સિદ્ધાંત તો મિત્રો આજે હું સિદ્ધાંત સુધી રાખું છું नेक्स्ट लेक्चर में आपने एप्लीकेशनों समझीशु कदाच नेक्स्ट लेक्चर थोड़ो लांबो थशे तो बधी एप्लीकेशनों पूरी करीशु तो पोटेंशियोमीटर ने याद राखजो पोटेंशियोमीटर शू देखते बराबर तो मळी हाँ एक वात पूरी करी लीधी एटले जेथी करीने एटलू आजे क्लियर थई जाय ओके चलो हवे आ जे तमारो जे विद्युत स्थितिमानो तफावत छे मित्रो ध्यानथी सांभळो आ एल लंबाईना अंतरनो छे तो एकम लंबाई दीठ विद्युत स्थितिमानो तफावत केटलो जो जो ध्यान थी एकम लंबाई दीठ पीडी तो एकम लंबाई दीठ आवे तमने खबर एकम शब्द आवे छेदमां आवे एकम लंबाई दीठ पीडी एकम लंबाई दीठ पण शू पीडी एटले के विद्युत स्थितिमानो तफावत तो शू आवशे विद्युत स्थितिमानो तफावत भाग्या लंबाई तो एल लंबाई नो तफावत छे अने हुं एल अंतर वडे भागी दू विद्युत स्थितिमान नो तफावत भाग्या लंबाई एटले शुं कहेवाय एकम लंबाई दीठ विद्युत स्थितिमान नो तफावत एल एल निकळी जशे कैंसल थई जशे तो शुं मळशे भाई एकम विद्युत स्थितिमान दीठ पीडी तो एप्सिलॉन रो स्मोल एल निकळी गयो स्मोल आर एल रो अरे सॉरी कैपिटल आर प्लस एल रो प्लस स्मोल आर एकम लंबाई दीठ पीडी जो बे शब्दो आवे एक कोई पण राशिमां एकम समयमां थतो फेरफार होय अने एक कोई पण राशिमां एकम अंतर दीठ थतो फेरफार होय तमे धोरण 11 मां केटला आवा शब्दो भणी गया छो तमारो एक आवतो तो तरल मिकेनिक्स मां भण्या हशो मित्रो त्यां तमारो एक वेग प्रचलन आवतो हतो चलो तो अहींया प्रचलन शब्द रे एने हुं थोड़ो समजावुं कोई पण राशिमां एकम अंतर दीठ थयेला फेरफार ने એ રાશિનો પ્રચલન કહેવાય એકમ અંતરદીઠ વેગમાં થયેલો ફેરફાર તો વેગ પ્રચલન તો પછી એને પ્રવેગ ના કહેવાય ના એકમ સમયમાં વેગમાં થયેલો ફેરફાર એક સેકન્ડ સુધી ગતિ કરીએ અને વેગમાં જો ફેરફાર થાય એ પ્રવેગ પણ એક મીટર અંતર એક મીટર સુધી અંતર કાપીએ અને વેગમાં જે ફેરફાર થઈ જાય એ વેગ પ્રચલન છે तो एकम लंबाई दीठ कोई पण राशिमां थयेला फेरफार ने प्रचलन कहे छे मित्रो चलो तो अहींया विद्युत स्थितिमानमां थयेलो फेरफार छे एकम लंबाई दीठ तो अहीं एने शुं कहीशुं तेने विद्युत स्थितिमान प्रचलन कहे छे तेने फाय वडे दर्शावता कोई जगह अलग अलग होय छे अहीं आपणे फाय वडे दर्शावीशु खाली गण वाळो फाय चलो फाय वडे दर्शावता तो आटला सुधी याद राखजो फाय एटले शुं एकम लंबाई दीठ विद्युत स्थितिमानमां थयेलो फेरफार तो हवे अने एनुं सूत्र शुं बन्युं छे आ एनुं सूत्र तो विद्युत स्थितिमान प्रचलन सुधी ध्यान में राखजो तो मित्रों आटली बात तो समझा छे नेक्स्ट लेक्चर में आपणे एप्लिकेशनो भणीशुं तो मळीए मित्रों नेक्स्ट लेक्चर में ओके।